नमस्कार, આપ જોઈ રહ્યા છો 3 વાગ્યાના તમામ સમાચાર મારી સાથે. અરે સૌથી પહેલા જોઈશું 3 મિનિટમાં 13 ખબરો. રામદેવે કોરોનિલ ઔષધિઓની માત્રા નક્કી હોવાનો કર્યો દાવો. કહ્યું, અમે કાનૂની પ્રક્રિયા અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવ્યું, સાથે ક્લિનિકલ કંટ્રોલ ટ્રાયલ નિયમોનું પણ પાલન કર્યું હતું. બાબા રામદેવે આક્રમક મિજાજમાં કહ્યું, અમે આયુર્વેદના સત્યને ખતમ નહીં થવા દઈએ. चीनना सरकारी न्यूज पेपर ग्लोबल टाइम्स से भारत ने विरुद्ध धमकी आप तो लेख छाप्यो, जमा लख्यो छे कि चीन संयम राखे छे, तेनो अर्थ एम नथी कि चीनी कंपनियों नी सामे भारत कार्यवाही करे. भारत चीन सीमा विवाद वच्चे चीननी वधु एक अवरचंडाई सामे आवी. चीने पेपोंगना विवादास्पद काठानी जमीन ने पोतानी गणावी. चीने 2000 चौरस मीटर नो सिम्बॉल दोर्यो. आ सिम्बॉल मां चीननो नक्शो बनावी चाइना एवुं लखाण लखवामां आव्युं. अमेरिकाना फेडरल कम्युनिकेशन कमिशने 5-0 वोट साथ चीननी टेक कंपनी वहावे अने ZTE ने खतरारूप गणावी. कमिशने कह्युं, टेलिकॉम कंपनीए पोताना इन्फ्रास्ट्रक्चरनी अमेरिकी व्यवस्थाने नुकसान पहोंचाड़ी शके छे. आतंकी संगठन अलबद्र साथ चीन सांठगांठ कर रहे होवानी सूत्रों पास की मिली महिती. पाकिस्तान कब्जावाड़ा अलबद्र में आतंकीओ चीनी अधिकारियों साथ मुलाकात की होवानी बातमी मिली. अलबद्र मोटा भागे भारत और अफगानिस्तान में हुमला करे छे. ब्रिटेननी संसद में चीन ने लेने करवामां आवी चर्चा. ब्रिटेनना सांसदों सीमा पर थई रहेली चीननी गतिविधियों आक्रमक विस्तारवादी गणावी. संसद में हांगकांग में चीने करेला मानव अधिकार उल्लंघन की पण करवामां आवी चर्चा. कोरोना ने कारण फसाई गये भारतीयों ने स्वदेश परत लावा तंत्र कटिबद्ध. INS जलस्वा नामना जहाज में ईरान में फसायेला भारतीयों ने परत लावामां आव्या. ऑपरेशन समुद्र सेतु हेठ 687 भारतीयों ने स्वदेश परत मोकलाव्या. ईरान तेहरान में एक मेडिकल क्लिनिक में गैस लीक थता ब्लास्ट. आ दुर्घटना में 15 महिला और 4 पुरुष की मौत. आग पर फायर ब्रिगेडे काबू में 20 लोगों ने करो बचाव. महाराष्ट्र की उद्योग सरकार सरकारी कचेरी में मराठी भाषा का उपयोग ने प्राधान्य आपवानो आदेश जारी कर्यो. सरकारी कामकाज में मराठी भाषा उपयोग नहीं थाय तो कर्मचारियों इन्क्रीमेंट पर रोक लगावामां आवी. आज थी कोलकाता नु प्रख्यात कालीघाट मंदिर ने भक्तों माटे खोलवामां आव्युं. मंदिर खुलता श्रद्धालु मंदिर में उमटिया. मंदिर में भक्तों ने मात्र एक ज गेट पर थी प्रवेश आपवामां आव्यो. सामाजिक अंतर जाळवा नियम साथे प्रवेश द्वार सेनेटाइजिंग नी पण कामगीरी करवामां आवी. बिहारना 5 जिला में वीजली पड़ता 11 लोगोना मौत. राज्य सरकारे मृतकों परिवारजनों माटे 4-4 लाख रूपया की करी जाहेरात. बिहार में हवामान विभागे आगामी 48 कलाक में भारी वरसाद की करी आगाही. देशना पूर्व एटर्नी जनरल और सुप्रीम कोर्ट ना सीनियर एडवोकेट मुकुल रोहतगी टिकटॉक नो केस लड़वाथी कर्यो इनकार. टिकटॉक पर रोक लाग्या बाद सरकार ने विरुद्ध में अरजी दाखिल करवा माटे मुकुल रोहतगी ने करवामां आव्यो हतो संपर्क. ई कॉमर्स की वेबसाइटों पर वेचाण थई रहेला उत्पादन ने बनावा वाला देशों नु नाम जणावा बदल फटकाराई नोटिस. दिल्ली हाईकोर्टे एमेजोन फ्लिपकार्ट सहित अन्य ई कॉमर्स साइटों ने फटकारी नोटिस. अमदावाद में कोरोना ने वत्ता केस मामले एमसी तंत्र हरकत में रेपिड एंटीजन टेस्ट किट थी कोरोना वायरस ना टेस्ट शुरू करवामां आव्या. 30 मिनिट में ज कोरोना रिपोर्ट आपवानी किटनी क्षमता छे. दिल्ली मुंबई सूरत बाद हवे अमदावाद में पण तेनो उपयोग शुरू करी देवामां आव्यो छे. एमसी ना तमाम अर्बन हेल्थ सेंटर पर शुरू करायो अमल. प्रेग्नेंसी टेस्ट नी जेम ज रेपिड एंटीजन किट द्वारा कोरोना नो रिपोर्ट आवी जाय छे. हाल फक्त सरकारी तंत्र पासे ज आ किट उपलब्ध छे. अंदाज रूपया 500 जेटली एक किट नी किंमत. आ रेपिड किट छे. कोईपण सामान्य व्यक्ति आनी अंदर समझी छे के एने पॉजिटिव छे के नहीं. आ अंगेना तमाम जे अमारा हेल्थ वर्कर छे ते लोकोने ट्रेनिंग आपवामां आवेली छे. दर्दीनुं ज्यारे पण अर्बन हेल्थ सेंटरमां आवे त्यारे नाकमां एने स्टीक नाखीने देट इज नेझोफेरिंजियल स्वॉब अमे लेता होईए छे. त्यारबाद आने एक बफर सोल्यूशनमां एड करवानुं होय छे અને જે પ્રવાહી પછી એકત્રિત થાય તેને જે એની કીટ છે એ કીટ ઉપર એને ડ્રોપ પુટઅપ કરવાનું હોય છે.
ત્યારબાદ એના બે ઇન્ડિકેટર હોય છે, કંટ્રોલ હોય છે અને ટેસ્ટ હોય છે. જો આ બંને લાઇન પોઝિટિવ આવે, સેમ આપણે પ્રેગ્નન્સી ટેસ્ટમાં રેપિડ ડાયગ્નોસ્ટિક કીટ છે મલેરિયા, આ જ પ્રકારની સેમ કીટ કોરોના માટે પણ આવેલી છે, અને જેમાં બે લાઇન આવવાથી વ્યક્તિને પોઝિટિવ ડિક્લેર થયું છે એવું સામાન્ય માણસ પણ જાણી શકે છે. આ બાબતની સામાન્ય માણસને જાણ અને ટેસ્ટિંગની કાર્યવાહી હાલમાં કોર્પોરેશનમાં અમલ કરવામાં આવેલી છે. અમદાવાદ શહેરમાં જે રીતે કોરોનાની પરિસ્થિતિ વધુ વકરી રહી છે, છેલ્લા કેટલાક દિવસથી કહી શકાય કે કોરોનાના જે કેસ છે તે ઓછા આવી રહ્યા છે, પરંતુ હવે તંત્રએ ફોકસ કર્યું છે મહત્તમ ટેસ્ટિંગ ઉપર, અને તે અંતર્ગત શહેરના જે જુદા જુદા માઇક્રો કન્ટેનમેન્ટ વિસ્તાર છે ત્યાં નવી જે ટેસ્ટ કીટ આવી છે, રેપિડ એન્ટીજન ટેસ્ટ કીટ આપ જોઈ શકો છો. દરિયાપુર વિસ્તારમાં હાલમાં જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં એક જે દર્દી છે કે જે પોતાનો ટેસ્ટ કરવા માટે આવ્યા છે, મૂળ પદ્ધતિ સેમ્પલ લેવાની એ જ છે કે જ્યાં નાકમાં વિશેષ પ્રકારનું જે સાધન હોય છે તેના દ્વારા નમૂનો લેવામાં આવે છે, પરંતુ અત્યાર સુધી આ નમૂનાનું જે લેબોરેટરીમાં પૃથ્થકરણ થતું હતું તેનામાં અંદાજે 24 કલાક કરતાં પણ વધુ સમય જતો હતો, કેટલાક કિસ્સામાં 2 દિવસ બાદ પણ રિપોર્ટ આવતો હતો. પરંતુ હવે જ્યારે આ રેપિડ એન્ટીજન ટેસ્ટ કીટ આવી ગઈ છે કે જે ફક્ત હાલમાં સરકારી તંત્ર પાસે જ અવેલેબલ છે અને તેનો ખર્ચ અંદાજે ફક્ત 500 રૂપિયા જેટલો જ છે, આપ જોઈ શકો છો જે હેલ્થ કર્મચારી છે તેમની જે આખી વૈજ્ઞાનિક પદ્ધતિ છે તે અંતર્ગત આ ટેસ્ટ કીટમાં એક વિશેષ પ્રકારનું જે રસાયણ હોય છે તેનામાં જે નમૂનો લેવામાં આવ્યો છે તેનામાં તે નમૂનો તેમને મિશ્રિત કર્યો છે અને તે બાદ તેને એક વિશેષ પ્રકારના સાધનની મદદથી તેને બંધ કરવામાં આવી રહ્યો છે. હાલમાં હવે તેઓ જે વિશેષ જે રેપિડ ટેસ્ટની જે કીટ છે તેનું એક નવું આખી જે સ્ટ્રીપ છે તે અહીંયા બહાર કાઢી રહ્યા છે. આ એ જ પ્રકારની કીટ છે કે જે પ્રેગ્નન્સી પ્રકારની જે ટેસ્ટ થાય છે તેના માટે જે વપરાય છે તે જ પ્રકારની આખી આ એક સિસ્ટમ છે. આપ જોઈ શકો છો હાલમાં તેમણે જે નમૂના લીધા છે તેનો એક ડ્રોપ છે તેઓ આ જે કીટ છે તેના ઉપર ડ્રોપ કરશે અને તે બાદ ગણતરીની મિનિટોમાં જ જે રિપોર્ટ છે તે ખબર પડી જશે. જે મહિલા દર્દી હતા હાલમાં જે દર્દીનો જે રેકોર્ડ છે તે આ કીટની ઉપર નોંધવામાં આવી રહ્યો છે, જેથી કરીને કોણો આ રિપોર્ટ હતો, કેટલા વાગે લેવામાં આવ્યો, આ તમામ જે માહિતી છે તે એડ કરી શકાય. જે હેલ્થ કર્મચારી છે તેમણે જે નમૂનો લીધો જ હવે તેનો એકમાત્ર ડ્રોપ આપ જોઈ શકો છો કીટની અંદર નાખવામાં આવી રહ્યું છે. આ ડ્રોપ નાખવાની સાથે જ જે પ્રોસેસ છે કીટની જેનું જે મૂળ કામ છે તે શરૂ થઈ જાય છે, એટલે ધીમે ધીમે આ જ પ્રકારની પ્રેગ્નન્સી કીટ હોય છે કે જે મહિલાઓ પોતાની ગર્ભાવસ્થાનું સ્ટેટસ જાણવા માટે પણ ઘરે તેનો ઉપયોગ કરતા હોય છે. એટલે આપ જોઈ શકો છો હાલમાં 2 પેરામીટર અહીંયા દર્શાવવામાં આવ્યા છે. ધીમે ધીમે આ જે મિશ્રણ અહીંયા નાખવામાં આવ્યું છે તે આગળ વધી રહ્યું છે. આ એક આખી વૈજ્ઞાનિક પદ્ધતિ છે. જો મિશ્રણનો અહીંયા નાખ્યા બાદ તેનો જે ઇન્ડિકેટર છે તે આ પ્રથમ લાઇન તરફ બતાવશે તો જે દર્દી છે તેનો રિપોર્ટ કોરોનાનો નેગેટિવ છે તેમ માનવામાં આવે છે, અને અહીંયા જો 2 લાઇન થાય તો રિપોર્ટ પોઝિટિવ છે. એટલે આપણે જોઈ શકીએ છીએ કે અગાઉના જે દર્દી હતા તેમનો રિપોર્ટ એક જ લાઇન અહીંયા જોવા મળી રહી છે, એટલે કે તેમનો રિપોર્ટ નેગેટિવ હતો. એ જ પ્રમાણે અહીંયા પણ હાલમાં પ્રોસેસ થઈ રહી છે. આપ જોઈ શકો છો ધીમે ધીમે એક લાઇન જે છે, એક ડોટ છે આગળનું, તે અહીંયા ઉપસી રહ્યું છે. એટલે તેના પરથી સ્પષ્ટ થઈ જાય છે ફક્ત ગણતરીની 2 થી 3 મિનિટનો આ સમયગાળો છે કે જેના આધારે દર્દીને પોતાનો જે કોરોનાનો રિપોર્ટ છે તે ખબર પડી જાય છે. એટલે આ પદ્ધતિના કારણે માનો કે કોઈ એક દર્દીનો રિપોર્ટ પોઝિટિવ આવે છે અને તેના આધારે જ્યારે કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવાની જરૂર પડે કે તેની સાથે અન્ય કેટલા લોકો સંપર્કમાં હતા તેનો રિપોર્ટ કરવો છે કે કેમ, એટલે આ નવી જે રેપિડ એન્ટીજન જે ટેસ્ટ કીટ આવી છે તે ખૂબ જ ઉપયોગી નીવડી રહી છે. હાલમાં 500 રૂપિયાનો ખર્ચ ફક્ત સરકારી તંત્રમાં થઈ રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં પ્રાઇવેટ સેક્ટરને પણ સરકાર દ્વારા તેની મંજૂરી આપવામાં આવી શકે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ. આરોગ્ય અગ્ર સચિવ જયંતિ રવિ સુરતની મુલાકાતે છે, જ્યાં તેમણે જણાવ્યું છે કે વધુ એક કોવિડ હોસ્પિટલ તૈયાર થશે અને સિવિલ હોસ્પિટલમાં વધારાના બેડ પણ તૈયાર કરવામાં આવશે. સુરત સિવિલ હોસ્પિટલમાં વધારાના બેડ તૈયાર કરાશે. કન્ટેનમેન્ટ વિસ્તારમાં ન આવે તેવી લોકોને પણ અપીલ કરાઈ છે. મોટી હોટલોમાં સારવારની વ્યવસ્થા કરવામાં આવી છે. સમાજની વાડીઓમાં બેડની વ્યવસ્થા કરવાની પણ ચર્ચા ચાલી રહી છે. જેમને શંકાસ્પદ લક્ષણો જણાય તે 104 પર ફોન કરે. 24 કલાકમાં અમદાવાદ કરતાં સુરતમાં વધુ કેસ થયા છે. કોરોનાનો ચેપ વધુ ન ફેલાય તે માટે હીરા ઉદ્યોગ બંધ કરાયા. લોકો પણ ખાસ તકેદારી રાખે તે જરૂરી છે તેવું પણ તેમણે કહ્યું. સામાન્ય લક્ષણ ધરાવતા લોકો હોમ ક્વોરન્ટાઇન રહે. કોરોનાના લક્ષણ દેખાય તો હોમ ક્વોરન્ટાઇન રહેવા સલાહ આપવામાં આવી છે.
એવા લોકો કે જેમના ઘરમાં આવી વ્યવસ્થા ન હોય, ઇન્ડિપેન્ડન્ટ રૂમ, અટેચ ટોયલેટ વગેરે ન હોય, એમાં પણ આપણે અલગ અલગ એમની શક્તિ મુજબ, એક તો આપણી સમરસ જેવી વ્યવસ્થા પણ આપણે કરી છે, એની અંદર પણ ઓક્સિજન લાઇન્સની વ્યવસ્થા કરવાનું આપણે બધા ડિસિઝન્સ લીધા છે, એ પણ કાર્યવાહી થઈ રહી છે. પણ સાથે જેને આપણે કહીએ અલગ અલગ સમાજના લોકો સાથે પણ અમારી ચર્ચાઓ થઈ રહી છે, આજે બપોરે પણ મળવાના છે, જેથી કે સમાજની પણ કોઈ વાડી હોય, વ્યવસ્થા હોય જેની અંદર ડોક્ટર્સ, ફૂડ આ બધી વ્યવસ્થા કરી દેવામાં આવે તો ત્યાં પણ એક વિકલ્પ રહે. આપણી સિવિલ હોસ્પિટલ સ્મિમરની હોસ્પિટલમાં પણ પર્યાપ્ત માત્રામાં આપણી પાસે બેડ્સ, ઇક્વિપમેન્ટ, બધી કન્ઝ્યુમેબલ્સ, બધું હ્યુમન રિસોર્સિસ સહિત બધી ડિટેલિંગ સાથે આપણે પ્લાનિંગ પણ કરી છે, બધું વ્યવસ્થિત ઉપલબ્ધ છે. સો ઓલ ધીઝ આ બધી ફેસિલિટીઝ પણ ઉપલબ્ધ છે. પણ સાથે હોટલ્સ અને પ્રાઇવેટ હોસ્પિટલ્સ, દાખલા તરીકે જિંજર હોટલ છે, કાલે એમના લોકો સાથે પણ આપણે મીટિંગ કરી. આવી જે મોટી હોટલ્સ છે, લોકો પાસે ઘરમાં માનો કે બીજા વયોવૃદ્ધ લોકો હોય અને લાગે ઘરે નથી રહેવું, તો આ પણ એક વિકલ્પ આપણે આપીએ છીએ. તો આ રીતે આ બધી વ્યવસ્થા કરવામાં આવી છે. કોરોના સામે લડવા એએમસી હવે ઔષધિઓના શરણે. સિઝનલ બીમારી સામે લડવા ઔષધીય રોપા વિતરણ શરૂ કરાયું. તુલસીના રોપા વિતરણ બાદ હવે અન્ય રોપા વિતરણ પણ શરૂ કરાયું છે. ગળો, અરડુસી, કુંવારપાઠુ સહિતના રોપાનું વિતરણ કરવામાં આવશે. એએમસીની 7 નર્સરી પર તૈયાર કરાઈ રહ્યા છે હજારો રોપા. અત્યાર સુધીમાં 1,00,000થી વધુ તુલસીના રોપા વિતરિત કરાયા. એએમસી સેવા એપ્લિકેશનથી વૃક્ષ માટે અરજી કરી શકાશે. એએમસી ગાર્ડન વિભાગ ઘરે આવીને છોડ રોપી જશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 5 જૂનથી તુલસી રથનું આયોજન કરેલું છે અને અત્યાર સુધી અમે લગભગ 1,40,000 જેવા તુલસીના રોપા શહેરીજનોને પ્રોવાઈડ કર્યા છે અને 5,00,000 સુધીની અમારી તૈયારી છે. સાથે સાથે અમે છેલ્લા અઠવાડિયાથી અરડુસી, ગળો, કુંવરપાઠો આવા જેવા ઔષધિઓ જે અત્યારે કોરોના જેવી મહામારી સાથે સાથે હવે જે વરસાદી સિઝન આવે છે અને એમાં જે કફ ને શરદીની જે પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે એને પહોંચી વળવા માટે થઈ અને ઔષધો જે જરૂરિયાત ઔષધિઓ છે એના પણ રોપા અમે અમદાવાદ શહેરના શહેરીજનોને પ્રોવાઈડ કરવા માટેની તૈયારીઓ કરી દીધેલી છે અને એનું ડિસ્ટ્રીબ્યુશન પણ ચાલુ કરી દીધેલું છે. આપણી કોર્પોરેશનની જે 7 નર્સરી છે, આ 7 નર્સરીઓની અંદર આપણે અરડુસી, નગોડ, ગળો, તુલસી આ પ્રકારના રોપા અત્યારે તૈયાર કરી રહ્યા છીએ. અરડુસી, નગોડ અને ગળો આના રોપા એ આપણે કટિંગમાંથી તૈયાર કરીએ છીએ, જેના ગાર્ડનોમાં આપણા જે મોટા છોડ હોય એમાંથી કટિંગ લઈ અને એ કટિંગ આપણે આપણી નર્સરીમાં નાખી અને એમાંથી મોટા રોપા તૈયાર કરીએ છીએ. તુલસીના રોપામાં આ માજરથી એના બીજ લઈ અને એમાંથી રોપા તૈયાર કરીને આપણે શહેરીજનોને પ્રોવાઈડ કરીએ છીએ. બનાસકાંઠા અને દાંતા પંથકમાં વરસાદ. દાંતા પંથકમાં વરસાદી ઝાપટું પડ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ. અસહ્ય ઉકળાટ વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો. વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે. આંશિક રાહત મળી રહી છે. દાંતા પંથકની અંદર વરસાદી ઝાપટું, વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ શરૂ થયો છે. રાજ્યના કોલેજના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. કોરોના સંકટમાં પણ યોજાશે યુનિવર્સિટીઓની પરીક્ષા. રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની જાહેરાત. રાજ્ય સરકારની કેબિનેટમાં પરીક્ષાઓ લેવા નિર્ણય લેવાયો. છેલ્લા સેમેસ્ટરની પરીક્ષાઓ ફરજિયાત લેવાશે. જીટીયુમાં પણ આવતીકાલથી પરીક્ષા શરૂ થશે. વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપવા તૈયાર છે. તમામ નિયમો સાથે પરીક્ષા યોજાશે. તાલુકા મથક પર પણ કેન્દ્ર રાખી પરીક્ષા લેવાશે. જાહેરાત થયેલી પરીક્ષાની તારીખ અનુસાર જ યોજાશે. તમામ નિયમો સાથે પરીક્ષા યોજાશે. તમામ યુનિવર્સિટીમાં આ પરીક્ષા લેવામાં આવશે. પોતાના વિસ્તારમાં તાલુકા મથક ઉપર પણ કેન્દ્ર ઊભું કરીને પરીક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આજના કેબિનેટમાં થયેલા નિર્ણય મુજબ આવતીકાલથી જે જીટીયુની પરીક્ષા અને પછી નક્કી થયા મુજબ બાકીની તમામ સરકારી યુનિવર્સિટીઓ રાબેતા મુજબ નક્કી થયેલ તારીખ પ્રમાણે પરીક્ષા લેશે. એસપીએ સફળતાપૂર્વક
પરીક્ષા લીધી, ટીચર્સે પણ સફળતાપૂર્વક પરીક્ષા લીધી છે. આવતીકાલે ગુજરાત ટેકનિક GTU ની પરીક્ષાનો આરંભ થાય છે. એ પરીક્ષા પણ લેવાની છે જ. ગુરુવારથી GTU ની પરીક્ષા પ્રારંભ થશે. કોરોના સંક્રમણના ખતરા વચ્ચે પરીક્ષા લેવાશે. અંતિમ વર્ષના કુલ 57,000 વિદ્યાર્થીઓની GTU હવે પરીક્ષા લેશે. 54,500 વિદ્યાર્થીઓ ઓફલાઈન પરીક્ષા આપશે. રાજ્યના 350 જેટલા પરીક્ષા કેન્દ્ર પર યોજાશે પરીક્ષા. એક પરીક્ષા ખંડમાં 15 વિદ્યાર્થીઓને ઝિગઝેગ ફોર્મેટમાં બેસાડવામાં આવશે. એક પરીક્ષા કેન્દ્ર પર 300 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આવતીકાલથી શરૂ થતી પરીક્ષાના આપી શકતા વિદ્યાર્થીઓ માટે અન્ય બે ઓપ્શન GTU દ્વારા આપવામાં આવ્યા છે. ઓફલાઈન પરીક્ષા ન આપી શકે તેમની ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે. 21 જુલાઈથી ઓનલાઈન પરીક્ષા શરૂ થશે. 1,350 વિદ્યાર્થીઓ 21 જુલાઈથી શરૂ થનારી ઓનલાઈન પરીક્ષા માટે નોંધાયા છે. 922 એવા વિદ્યાર્થીઓ નોંધાયા છે કે જેઓ ઓફલાઈન અને ઓનલાઈન પરીક્ષા નથી આપવા માંગતા. 21 જુલાઈએ શરૂ થનારી ઓનલાઈન પરીક્ષા પણ ન આપી શકે તેવા વિદ્યાર્થીઓ માટે કોરોના સંક્રમણ ઘટે તે સમયે પરીક્ષા લેવાનું નક્કી કરાયું છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી તરફથી જે અગાઉ UGC ની ગાઈડલાઈન હતી તે પ્રકારે અને સરકારશ્રીની પણ ગાઈડલાઈન હતી શિક્ષણ વિભાગની, તે પ્રકારે નિયત સમયે 2 જુલાઈથી આ પરીક્ષાઓ શરૂ કરવાની છે. 2 તારીખે ડિગ્રીની પરીક્ષાઓ અને 3 તારીખે ડિપ્લોમાની પરીક્ષાઓ શરૂ થશે. આ પરીક્ષામાં ખાસ કરીને જે કંઈ કોરોનાની મહામારી છે એને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની સૂચનાઓ જે આરોગ્ય વિભાગની સૂચનાઓ છે એ તમામ સેન્ટરોમાં આપવામાં આવેલી છે. એ પ્રકારે તમામ રૂમ સેનિટાઈઝ કરવામાં આવશે. વિદ્યાર્થીઓને એન્ટ્રી વખતે એનું થર્મલ વેરિફિકેશન કરવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ જે માસ્ક પહેરીને હશે એને જ પ્રવેશ મળશે. અમદાવાદના ખોગરા વિસ્તારમાં એક યુવક પર જીવલેણ હુમલો. ઘનશ્યામ મોરી નામના યુવાન પર હુમલો થયો છે. યુવાન મોબાઈલ પર ગેમ રમતો હતો ત્યારે હુમલો થયો. 2 શખ્સ હુમલો કરી ફરાર થઈ ગયા. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ઘટનાના CCTV દ્રશ્યો સામે આવ્યા છે. ઘનશ્યામ મોરી નામના યુવાન પર હુમલો થયો. અંગત અદાવતમાં હુમલો કર્યા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. 2 શખ્સ હુમલો કરી ફરાર થઈ ગયા. CCTV દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા ઉદય જોડાયા છે મારી સાથે ફોન લાઈન પર. ઉદય, આ સમગ્ર ઘટના ક્યારે બની, શું છે હાલની સ્થિતિ? જો વાત કરવામાં ખાતે તો ગઈકાલની આ ઘટના છે અને જેમાં યુવાન જે છે મોબાઈલ ઉપર ઓનલાઈન ગેમ રમી રહ્યો હતો. સમય દરમિયાન 2 બાઇક સવાર ઉપર આવેલા 2 વ્યક્તિઓ જે શખ્સો હતા એમને આવી અને છરી વડે સીધો હુમલો જ કરી દીધો હતો અને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યારે પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી દીધી છે અને અંગત અદાવતમાં આખી ઘટના સામે આવવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે. ત્યારે આરોપીની શોધખોળ પણ શરૂ કરી દેવામાં આવી છે. આભાર ઉદય, માહિતી બદલ. MGVCL ના કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા. ગોધરામાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ગોધરામાં કર્મચારીઓ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. હડતાલને કારણે ઓફિસ સહિત તમામ કામગીરી બંધ કરી દેવામાં આવી છે. ગોધરામાં કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા. હડતાલને કારણે ઓફિસ સહિત તમામ કામગીરી બંધ રહેશે. ગોધરા બાદ છોટાઉદેપુર જિલ્લામાં પણ MGVCL ના 236 કર્મીઓએ કામગીરીથી અળગારી નોંધાવ્યો વિરોધ. નાયબ ઇજનેર, જુનિયર ઇજનેર, ઓફિસ સ્ટાફ અને લાઇન સ્ટાફના કર્મીઓ કામગીરીથી રહ્યા અળગા. મેનેજમેન્ટ દ્વારા શોકોઝ નોટિસ આપી ખોટી હેરાનગતિ કરાતી હોવાનો કર્મીઓનો આરોપ. વિઝબિલ ભરવાની કેસ બારી પણ બંધ કરી દેવામાં આવી. નસવાડીમાં કર્મીઓ સૂત્રોચ્ચાર સાથે દેખાવ કર્યા હતા.
તો એમજીવીસીએલના કર્મચારીઓના માસ સીએલનો મામલો ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારનું મોટું નિવેદન. કર્મચારીઓના આંદોલનનો આવશે સુખદ અંત. એમડી તુષાર ભટ્ટ સામે સરકાર કડક કાર્યવાહી કરશે. અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના જોઈન્ટ પ્રમુખ પણ છે કેતન ઇનામદાર. ગઈકાલે કેતન ઇનામદારે ઉર્જા અને ગૃહરાજ્યમંત્રીને કરી હતી રજૂઆત. કર્મચારી યુનિયન એમજીવીસીએલના એમડીની બદલીની પણ માંગ કરવામાં આવી રહી છે. 3200થી વધુ કર્મચારીઓ આજે કામકાજથી દૂર રહ્યા છે. કોર્પોરેટ ઓફિસ, ડિવિઝનલ, સબ ડિવિઝનલ અને સર્કલ કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા. એમડી તુષાર ભટ્ટના મનસ્વી નિર્ણયના કારણે કર્મચારીઓએ આંદોલન કર્યું. મારી ઈચ્છા એવી હતી કે માસ્ક લેવલ પર આ લોકો ના ઉતરે અને આજનો દિવસ જે આવ્યો છે એ ના આવે. પણ ગઈકાલે આ લોકોને થોડીક કમિટી બનાવવાની વાત, પણ કમિટી બનાવવા સાથે આ લોકો સંમત હતા, પણ કમિટીને સંપૂર્ણ પાવર આપવાની વાત એમને અડગ રહ્યા અને એમાં કંઈક થોડોક નાનો મોટો પ્રોબ્લેમ આવ્યો છે એટલે આ સમાધાન થઈ શક્યું નથી. પણ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે સરકાર 100% એમડી તુષાર ભટ્ટ સામે કડક આંખ કરશે, લાલાંક કરશે અને તુષાર ભટ્ટનો જે વલણ, અક્કડ વલણ છે એની ગંભીર નોંધ સરકારે લીધી છે. અને આજે જે કર્મચારીઓ, એન્જિનિયરો જે હડતાળ પર ઉતર્યા છે, મને વિશ્વાસ છે કે સુખદ અંત એનો 100% આવશે. અમદાવાદમાં કરણી સેનાનો વિરોધ. ચાઇનીઝ વસ્તુઓની કરી તોડફોડ. વિરોધ દરમિયાન પોલીસની હાજરીમાં કાયદાના ઉડ્યા ધજાગરા. રાજ શેખાવતે પોલીસની હાજરીમાં સોશિયલ ડિસ્ટન્સના નિયમની એસી તેસી કરી. પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી રહી. અમદાવાદ શહેરમાં માસ્ક ન પહેરનાર લોકોને દંડતી પોલીસે રાજ શેખાવતને આપ્યું પ્રોટેક્શન. એક મહિનામાં તમારે પાસે જે સામાન છે ચાઇના મેડ, મેડ ઇન ચાઇના, એ તમારે વેચી દેવાનું છે, ખતમ કરી દેવાનું છે, સ્ટોક રાખવાનું નથી. અને આ એક મહિનાના વચ્ચે જો તમે કોઈ માલ ઇમ્પોર્ટ કર્યો ચાઇનાનું તો કરણી સેના તમારા દુકાને તાળું લગાવીને ચાવી લઈ જશે. શરૂઆત થઈ ગઈ છે. મૂર્તિમંત માર્કેટના રહીશોએ અમારી નિવેદનને ધ્યાનમાં લેતા અમને સન્માન આપ્યું અને દેશની હિતમાં, રાષ્ટ્રહિતમાં, દેશભક્તિના ભાવથી એ લોકોએ મૂર્તિબંધમાં એમના જે બોર્ડ છે એમને ઠાકી દીધા છે. અમે શરૂઆત કરી છે ફેઝ વાઇઝ. દરેક કોમ્પ્લેક્સ ઉપર જઈને અમે આ ચાઇનાના પ્રોડક્ટનો વિરોધ કરીશું. રાષ્ટ્રગીત ગાયું અને ત્યારબાદ એક આવેદન પત્ર અહીંયા માર્કેટ એસોસિએશનના લોકોને આપ્યું અને ત્યાર પછી અત્યારે હાલ ચાઇનીઝ જે વસ્તુઓ છે, ઇલેક્ટ્રિક વસ્તુઓ છે, આ માર્કેટમાં જેનું વેચાણ થાય છે તે વસ્તુઓને તોડવાનો તોડી રહ્યા છે. અને તે લોકોની માંગણી એટલી છે કે ભારત અને ચીન વચ્ચે જે પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈ અને અત્યારે હાલ જે થઈ રહ્યું છે તેના મામલે તે લોકો વિરોધ કરી રહ્યા છે. શું માની રહ્યા છે, કેવી રીતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તમામ વિશે તમે દૃશ્યોમાં તમને દેખાતું હશે કે અત્યારે હાલ આ વિરોધ પ્રદર્શન થયે. હવે જોવાનું છે કે આવેદન પત્ર આપ્યા બાદ ચાઇનાની વસ્તુઓનું વેચાણ કરવામાં આવશે કે કેમ. કેમેરામેન રવિ સાથે આશકજાની, દિલ્હી, અમદાવાદ. અમદાવાદના ગીતા મંદિર બસ ડેપોમાં આવેલા ચાઇનીઝ બજારનો વિરોધ નોંધાવવા કરણી સેના આવેદન પત્ર આપવા આવે તે પહેલા જ અફરાતફરીનો માહોલ જામ્યો. ચાઇનીઝ બનાવટની વસ્તુઓનું આ માર્કેટ કરણી સેનાના આગમન પહેલા જ બંધ કરાયું. સાથે ચાઇનીઝ બનાવટની વસ્તુઓના વેચાણના જે બોર્ડ માર્યા હતા તે પણ પેપર વડે ઢાંકવાનો પ્રયાસ કરાયો. કરણી સેનાના ઉગ્ર વિરોધને જોઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. ભારત અને ચાઇના વચ્ચે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને લઈને અમદાવાદમાં ગીતા મંદિર ખાતે આવેલા ચાઇનીઝ માર્કેટ છે જ્યાં મોબાઈલ એસેસરીનું વેચાણ થતું હોય છે ત્યાં અત્યારે હાલ કરણી સેનાના લોકો આવી અને આવેદન પત્ર આપવાના છે. જોકે તે લોકો આવે તે પહેલાં જ અહીંયા મોટાભાગની દુકાનો બંધ થઈ ગઈ છે. તેમજ ખાસ કરી અને જે દુકાનો છે જેમાં ચાઇનીઝ પ્રોડક્ટ વેચાતી હોય છે તે તમામ ઉપર પેપર લગાવી અને બંધ બોર્ડ સંતાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને દુકાન સાથે પોલીસ
બંદોબસ્ત પણ અહીંયા ચુસ્ત રાખવામાં આવ્યો છે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ખાસ કરી. અને લોકો, કરણી સેનાના લોકો અહીંયા આવે તે પહેલાં જ પોલીસનો બંદોબસ્ત અહીંયા ગોઠવાઈ ગયો છે. તે લોકો આવીને અહીંયા આવેદનપત્ર આપવાના છે કે ચાઇનીઝ જે વસ્તુઓ છે તેનું વેચાણ ન કરે તેવી એક રજૂઆત કરવાના છે. પરંતુ તેમના આગમન પહેલાં જ અહીંયા માર્કેટ મોટાભાગે બંધ થઈ ગયું છે. સાથે જ જે દુકાનો છે જ્યાં ચાઇનીઝ વસ્તુઓ વેચાઈ રહી છે તે લોકોએ પણ પેપરના બોર્ડ મારી અને જે બોર્ડ સંતાડવાનો એક પ્રયાસ કરી રહ્યા છે. હવે જોવાનું છે કે તે લોકો આવે છે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય છે. અને ખાસ કરી અને ચાઇનીઝ વસ્તુઓનું જે ગીતા મંદિરમાં આવેલું માર્કેટ છે તે બંધ થાય છે કે કેમ. કેમેરામેન રવિ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ. શાળાઓની ફી માફ કરવાની માંગ સાથે સુપ્રીમ કોર્ટમાં અરજી કરાઈ. ફી ન ભરવાની રીતે વિદ્યાર્થીઓને છૂટા ન કરાય તેવી માંગ કરવામાં આવી. ગુજરાત સહિત 8 રાજ્યોના વાલીઓએ અરજી કરી. અરજીમાં એપ્રિલથી જૂનની ફી માફ કરવા માંગ કરવામાં આવી છે. અનેક વાલીઓ ફી આપવાથી અસમર્થ છે તેવું અરજીકર્તાનું કહેવું છે. અનલોક થતાં જ દેશમાં જીએસટી કલેક્શનમાં થયો વધારો. લોકડાઉન દરમિયાન ઓછું થયું હતું જીએસટી કલેક્શન. બીજા ક્વાર્ટરમાં 90,917 કરોડનું જીએસટી કલેક્શન થયું. મે માસમાં 62,000 કરોડનું થયું હતું જીએસટી કલેક્શન. એપ્રિલમાં 32,000 કરોડનું જીએસટી કલેક્શન થયું હતું. લોકડાઉન દરમિયાન જીએસટીનું ઓછું કલેક્શન થયું હતું, પરંતુ અનલોક થતાની સાથે જ દેશમાં જીએસટી કલેક્શનમાં થયો વધારો. લોકડાઉન દરમિયાન ઓછું થયું હતું જીએસટી કલેક્શન. બીજા ક્વાર્ટરમાં 90,917 કરોડનું જીએસટી કલેક્શન થયું છે. જૂનાગઢથી સમાચાર. જૂનાગઢમાં ગીર પશ્ચિમના વાળિયા રેન્જમાં 2 સિંહબાળના મોત થયા છે. જુજરપુર ગામે કુવામાં પડી જતા 2 સિંહબાળના મોત થયા. 6-7 મહિનાના 2 સિંહબાળ કુવામાં પડી ગયા. સિંહોના મોતની વન વિભાગને જાણ કરવામાં આવી. જુજરપુર ગામે કુવામાં પડી જતા 2 સિંહબાળના મોત. સમાચારોમાં તેને બસ આટલું છે. નમસ્કાર.